બધાને જય શ્રી કૃષ્ણ. ઓલ માય ડિયર સબસ્ક્રાઈબર્સ એન્ડ ઓલ માય વ્યુઅર્સ, આજે હું તમારી માટે એક સોલ્યુશન લઈને આવી છું. 3 પ્રકારની ગ્રીન ચટણી લઈને આવી છું અને આ રેસીપી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. તો ફર્સ્ટ નંબરની ચટણી છે સેન્ડવિચની ચટણી, અને કોઈ પણ તમે પરાઠા કે રોલ પર આ ચટણી સ્પ્રેડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને સેકન્ડ નંબરની ચટણી છે કે જે તમે રેગ્યુલર ભોજન લ્યો છો તેનો સ્વાદ અનેક ગણો વધારશે. તો આ ચટણી પણ ખૂબ જ સરસ છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને થર્ડ નંબરની જે ચટણી છે તે તમે કોઈ પણ ફરસાણ સાથે ખાશો તો તમારા ફરસાણનો સ્વાદ એટલો બધો વધી જશે કે તમે જ્યારે પણ ફરસાણ બનાવશો ત્યારે આ ચટણી બનાવશો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, એક પણ સ્ટેપ મિસ ન કરતા અને એન્ડ સુધી જોજો. તો ચલો રેસીપીની પ્રોસેસ જોઈએ. કેમ છો બધા? હું છું લીલા, ટ્રેઝરફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો સૌ પ્રથમ આપણે રેગ્યુલર ભોજનનો સ્વાદ વધારતી કોરિએન્ડર અને પીનટ ચટણી બનાવીશું. ધાણા અને શિંગદાણાની ચટણી બનાવીશું. તો 2 ચમચી જેટલા હું શિંગદાણા લઈશ. 1/4 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દઈશું. 1 આદુનો ટુકડો એડ કરીશું. અને હું અહીં 1 મોટું મરચું તીખું હોય તેવું લઈ રહી છું. તમારે જો નાના મરચાં હોય તો તમે 2 થી 3 લઈ શકો છો. જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે સ્પાઇસી એડ કરી શકો છો. હવે 3 કળી હું લસણની એડ કરીશ. જો તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે હું અહીં 100 ગ્રામ જેટલા લીલા ધાણા દાંડલી સાથે લઈ રહી છું. હવે 50 ગ્રામ જેટલા લીલા ધાણા લેવાના છે અને આ રીતે મેં તેને વોશ કરીને ચોપ કરી લીધા છે. વોશ કરવા ખૂબ જ જરૂરી છે. ખાસ ધ્યાન રાખવાનું કે કંઈ પણ તેમાં માટી રહેલી હોય તો તે નીકળી જાય છે. હવે બધા જ ધાણાને મિક્સર જારમાં એડ કરી લેશું અને દાંડલી સાથે જ લેશું, જેથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને દાંડલી લેશો ને તો તેની થિકનેસ પણ ખૂબ જ સરસ આવશે. એકવાર ટ્રાય કરજો જરૂરથી. હવે ચટણીનો ટેસ્ટ વધારવા માટે 1/2 ચમચી જેટલું હું શેકેલા જીરાનો પાવડર લઈ રહી છું. તમે અહીં એમને આખું જીરું પણ એડ કરી શકો છો, પરંતુ શેકવાથી જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. અને ચટણીનો કલર ગ્રીનિશ આવે તે માટે 2 બરફના ટુકડા એડ કરીશું. અને 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લેવાની છે. જ્યારે ચટણીને ગ્રાઇન્ડ કરો ત્યારે બટનને અપોઝિટ સાઈડ ચાલુ બંધ કરીને જ ગ્રાઇન્ડ કરવાની રહેશે. અને આ પ્રમાણે તેની થિકનેસ હોવી જોઈએ. જો તમારે થોડી પતલી જોતી હોય તો પણ તમે પાણી વધારે એડ કરીને કરી શકો છો. ખૂબ જ સરસ રેગ્યુલર ભોજનનો આ ચટણીથી સ્વાદ આવશે. અને હવે સેન્ડવિચ, પરાઠા કે કંઈ પણ તમારે રોલમાં સ્પ્રેડ કરવી હોય તો તે માટેની ચટણી બનાવીશું. તો 1/4 કપ જેટલું ઘરનું જ મેં ડેસિકેટેડ કોકોનટ લીધું છે અને તે છીણમાં લીધું છે. અને 1/4 કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાન લીધા છે. 1 નંગ તીખું મરચું હોય તેવું લેશું. જે પ્રમાણે તમે સ્પાઇસી પસંદ કરતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે 3 નંગ હું લસણની કળી એડ કરું છું. જો તમારે સ્કીપ કરવી હોય, ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી લીંબુનો રસ એડ કરી દેશું. 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દેશું. અહીં તમે ડ્રાય કોપરાના છીણને બદલે લીલું છીણ પણ એડ કરી શકો છો. 1 ટુકડો આદુનો એડ કરી દેશું. અને 50 ગ્રામ જેટલા લીલા ધાણાને વોશ કરીને મેં લીધા છે અને તેને પણ મેં દાંડલી સાથે જ લીધા છે, જેથી ચટણીની થિકનેસ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને તેને પણ ચોપ કરીને જ એડ કરવાના છે. તો એકદમ ફ્રેશ લીલા ધાણા હોવાથી ચટણીનો રંગ પણ એટલો સરસ ગ્રીનિશ આવશે. આ ચટણી ખૂબ જ સરસ બને છે. અને ફક્ત સેન્ડવિચ માટે જ નહીં, અહીં તમે કોઈ પણ રોલ બનાવતા હોય, પરાઠા કે રોટલીમાં તમારે કંઈ પણ જગ્યાએ સ્પ્રેડ કરવાની હોય ત્યાં તમે આ ચટણીનો યુઝ કરી શકો છો. ખૂબ જ સરસ આ ટેસ્ટી ચટણી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરી લેજો. 2 ટુકડા બરફના એડ કરીશું, જેથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીનિશ રહે. અને 1/2 ચમચી જેટલા શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. અને 3 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને તેને ગ્રાઇન્ડ કરી લેવાની છે. અને તે પણ અપોઝિટ સાઈડથી જ આપણે ગ્રાઇન્ડ કરીશું. ખૂબ જ સરસ આ ચટણી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. કલર જુઓ તમે, જે બરફના આપણે ટુકડા એડ કર્યા છે જેનાથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીનિશ આવશે. અને આ પ્રમાણે આપણે થીક જ રાખવાની છે. જો તમારે લૂઝ જોતી હોય તો તમે કરી શકો છો.
હવે દહીં અને ધાણાની ચટણી બનાવીશું. તો તે માટે મિક્સર જારની અંદર 1/4 કપ ગાંઠિયા લેવાના છે. કોઈ પણ પ્રકારના ગાંઠિયા લઈ શકો છો. 2 ટુકડા આદુના એડ કરી દેશું. 1/4 કપ જેટલો ફ્રેશ ફુદીનો એડ કરી દેશું. અને 2 મરચાં મેં લીધા છે. આ ચટણી ફરસાણ સાથે ખાવાની હોવાથી જો તીખી ખટમીઠી હશે તો ખૂબ જ સરસ લાગશે. હવે ચટણીમાં ટેંગી ટેસ્ટ આવે તે માટે મેં 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. અને આ ચટણીને જો તમારે સ્ટોર કરવી હોય તો 2 મહિના માટે આઈસ ક્યુબ બનાવીને ફ્રીઝરના ખાનામાં સ્ટોર કરી શકો છો. હવે ચટણીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે દહીં. તો ખાટું પણ નહીં અને મોળું પણ નહીં એવું 4 ચમચી જેટલું આપણે દહીં એડ કરી દેવાનું છે. અને ચટણીની જાન એવું સંચળ પાવડર 1/4 ટીસ્પૂન એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દેશું. અને આ ચટણી બનાવવા માટે પણ 50 ગ્રામ જેટલા લીલા ધાણાને દાંડલી સાથે જ લેવાના છે, જેનાથી ચટણીનો ટેસ્ટ અને કલર સાથે થિકનેસ ખૂબ જ સરસ આવશે. અને તેને પણ હું ચોપ કરીને જ એડ કરવાની છું. અહીં હું લસણ એડ નથી કરતી. જો તમે ખાતા હોય તો તમે જરૂરથી કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો બધા ધાણા ચોપ થઈ ગયા છે અને તેને પણ મિક્સર જારમાં એડ કરી દેવાના છે. ડિયર સબસ્ક્રાઈબર્સ અને ઓલ વ્યુઅર્સ, હું એક વિનંતી કરું છું કે જરૂરથી તમે રેસીપીમાં કોમેન્ટ કરજો. અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર જરૂરથી ઓલ બટન ઉપર ક્લિક કરજો, જેથી બધી જ મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. હવે ચટણીનો કલર ગ્રીનિશ આવે તે માટે મેં 4 ટુકડા બરફના એડ કર્યા છે. અને આ ચટણી થોડી લૂઝ હોય છે તે માટે હું 5 થી 6 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશ અને તેને એકદમ સ્મૂથ પેસ્ટ બને તે રીતે ગ્રાઇન્ડ કરવાની છે. તો આ પ્રમાણે તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ખૂબ જ સરસ આ ચટણી બને છે. તો કોઈ પણ ફરસાણ બનાવો તો આ ચટણીની એકવાર અવશ્ય ટ્રાય કરી લેજો. અને ઓલ માય ડિયર સબસ્ક્રાઈબર્સ અને ઓલ વ્યુઅર્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો રેસીપીમાં એક જરૂરથી લાઇક અને કોમેન્ટ કરજો. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુને વધુ શેર કરજો. તો ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.